હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વડોદરાની ફેમસ ભાખરવડી બનાવશું. તો તે માટેની સામગ્રી જોઈ લઈએ. ઘઉંનો લોટ, ચણાનો લોટ, મેંદાનો લોટ. મેંદાનો લોટ 2 ભાગનો, 1 ભાગનો ચણાનો લોટ ને 1 ભાગનો ઘઉંનો લોટ. તેલ મોણ નાખવા માટે, તલ, ચીન, ખાંડ, ટોપરું, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું, ચેકેલું જીરું, ખસખસ અને લીંબુનો રસ ને ખાંડનું પાણી. ભાખરવડી માટે આપણે લોટ બાંધી લઈશું. મેંદો, ચણા, ઘઉં, સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મીઠું એડ કરી દઈશું. થોડું પાણી લઈને આપણે લોટ બાંધવાનો, ઢીલો ન થઈ જાય. ભાખરવડીનો લોટ થોડો કડક રાખવાનો, રોટલીનો લોટ બાંધી એવો નહીં. જો તમે જોઈ શકો છો, લોટ બંધાઈ ગયો છે. રોટલીનો હોય એ કરતાં થોડોક કડક રાખવાનો અને ભાખરીનો હોય એ કરતાં થોડોક નરમ. તો હવે આપણે ટોપરું, સિંગદાણા, ખાંડ, તલ, ખસખસ એ બધું મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. થઈ ગયું છે તો તમે જોઈ શકો છો. હવે આપણે બધા મસાલા રેડી કરી લઈશું. ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો, હળદર, ચેકેલું જીરું, લાલ મરચું, લીંબુનો રસ. ભાખરવડીનો મસાલો ખાટો મીઠો હોય એટલે લીંબુનો રસ ને ખાંડ બે એડ કરી દેવાનું. મસાલો બની ગયો છે તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાય છે. આ રીતે આમ ભાખરી બનાવી લઈશું. પછી હવે મસાલો આપણે આખી ભાખરીમાં લગાડી દઈશું. આ રીતે આમ આખી ભાખરીમાં મસાલો લગાવી દેવાનો. પછી કિનારે ફરતી ખાંડનું પાણી એટલે કિનાર છૂટી ન પડે. આ રીતે આમ કિનારે બધી ખાંડનું પાણી લગાડી દેવાનું. હવે આ રીતે આમ રોલ બનાવી લેવાનો. વધારાનું થોડી આપણે કાપી લઈએ.
કરી લેવાના. ભાખરવડી બનીને રેડી છે. તમે જોઈ શકો છો આ રીતે આમાં આકાર આપી દેવાનો. જો આ રીતે. હવે આપણે તળી લઈશું. મીડિયમ ગેસ રાખવાનો, ફૂલ ગેસે નહીં તળવાની. આ રીતે આમ મીડિયમ ગેસે તળી લેવાની. તમે જોઈ શકો છો કેટલી મસ્તી દેખાય છે. તો આજની મારી રસોઈ તમને ગમી હોય તો મારી રસોઈને શેર કરો, લાઈક કરો અને બાજુમાં બે લાઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે નવી રસોઈ આવી ગઈ છે અને તમે જોઈ શકો. ભાખરવડી તળી છે તો આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત દેખાય છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલી પણ ટેસ્ટી છે.